नमस्ते विद्यार्थी मित्रों, श्रेणीला शैक्षणिक शंकुनु यूट्यूब चैनल पर आपनु स्वागत छे। तो आज आपणे भणीशुं धोरण पांच आसपास एटले के पर्यावरण, बराबर। एमानो एकम छे मित्रों सात, जे छे पाणी साथेना प्रयोग। तो मित्रों आने पहला आपणे कयो एकम भण्या हता, जळ ए जीवन, जेमां आपणे जळनु महत्व समझा, बराबर। अने आजे आपणे एकम तरफ जई रह्या छीए पाणी साथेना प्रयोग। पाणी साथेना घणा बधा प्रयोग थई शके छे, तो जोईशुं आपणे। पहेलुं आपणे अहींया लख्युं छे कि शुं तरे अने शुं डूबे, बराबर। तो जोईए मित्रों, जे वस्तु वजनमां हल्की हशे ई शुं थशे, तरशे। अने जे वस्तु छे ई वधारे हशे एटले के वजन हेवी हशे, वजन वधु हशे, ई शुं थशे, डूबी जशे। सेजल सांजना जमवानी राह जोती हती, बराबर। सेजल नामनी एक छोकरी छे, ई सांजना जमवानी राह जोती हती। आजे जमवामां मां तेना मनपसंद पूरी अने बटाकानुं तीखुं शाक बनावानी हती, बराबर। कोई पण ई जग्याए जो मित्रो तमे होय तो तमारुं मम्मी कीधुं होय कि आजे हूँ आ बनावानी छूं, तो तमने राह जोवो कि क्यारे रसोई थई जशे, क्यारे रसोई थई जशे, तो अमे जल्दी जमी लईए। तो सेजलनी पण एवी ज सिच्युएशन हती, ए के सांजे जमवाना राह जोती हती, बराबर। के आजे एना जमवामां मनपसंद पूरी बटाकानुं शाक हतुं, बराबर। एना मम्मी बनावाना हता। सेजल तेनी माता पूरी वणी अने गरम तेलमां मूके छे ते जोती हती। तेणे जोयुं पहेला पूरी कड़ाईना तळिये सुधी डूबी गई, अने जेम ते फूली तेम ऊपर आवी अने तेल पर तरवा लागी। एक पूरी फूली नहीं अने बीजी पूरीओनी जेम तेल ऊपर तरती न हती। आ जोई सेजले लोटनी कणक लीधी अने तेना लुआ एटले के पिंडा बनावा लागी। तेणे तेने चपटा कर्या अने पाणी भरेली वाटकीमां नाख्या, अरे ते तळिया सुधी डूबी गया अने त्यां ज रह्या, એ ઉપર આવ્યા નહીં, બરોબર। કેમ કે મિત્રો તેલ કેવું હતું, ગરમ, ગરમ તેલ થાય એટલે એમાં જે પૂરીનો લોટ હતો, જે પૂરી હતી એના લીધે થઈને શું આવ્યું મિત્રો, ઉપર આવી। પરંતુ પાણીમાં નાખવાથી પાણી તો શું હતું, ઠંડુ, તો એમાં તો લુવા વજનદાર હોય એટલે કે એ અંદર આવી શક્યા નહીં, બરોબર। એટલે કે એ ડૂબી ગયા, એનું કારણ એ હોઈ શકે। પછી વિચારો શું થાય છે, જુઓ, સેજલે ફૂલેલી પૂરી પાણીની વાટકીમાં મૂકી, શું તે તરશે કે ડૂબશે? તમે સ્ટીલની થાળી પાણી પર મૂકો તો તે ડૂબશે કે તરશે, તમે પ્રયોગ કરી જોજો, બરાબર। ચમચી મૂકો તો શું થશે, પ્લાસ્ટિકની બોટલનું ઢાંકણું પાણી પર તરશે કે ડૂબશે, બરાબર, કેમ કે એ તરશે। સાંજે સેજલ નાહવા ગઈ, જ્યારે તેની માતાએ બોલાવી તે જ સમયે તે બહાર આવી। સેજલ તે સાબુ ફરી પાણીમાં પાડી દીધો, તેને બહાર કાઢ અને સાબુદાનીમાં મૂક। સેજલ ઉતાવળમાં હતી અને સાબુદાની તેના હાથમાંથી પડી ગઈ, બરાબર। સાબુદાની શું થાય છે, પડી જાય છે, તે પાણી પર તરવા લાગી। સેજલે ધીમેથી સાબુને સાબુદાનીમાં મૂક્યો, તેણે જોયું કે સાબુદાનીમાં સાબુ મૂકવા છતાં તે તરતી હતી, બરાબર। સાબુદાનીમાં સાબુ હતો એ ડૂબી ગયો, પણ સાબુદાનીમાં એને સાબુ મૂક્યો તો એ શું હતું, તરતી હતી। શું તમે જોયું છે કેટલીક વસ્તુ પાણી પર તરે છે, જ્યારે કેટલીક ડૂબી જાય, વિચારો આવું કેમ થાય છે। અહીં આપેલ કવિતા થોડા આવા જ પ્રશ્નો ઊભા કરે છે। અહીંયા એક કવિતા આપી છે, એ પ્રશ્ન ઊભા કરે છે કે અમુક વસ્તુ પાણીમાં ડૂબી જાય છે, અમુક વસ્તુ કેમ તરે છે, બરાબર, તો એનું કારણ શું એવું હોઈ શકે। કેમ કે સાબુ હતું એ શું થયો, તો ડૂબી ગયો, પરંતુ સાબુદાનીમાં સાબુ રાખવાથી સાબુ શું થતો, તો તરે છે, બરાબર। એટલા માટે કેમ આવું, બરાબર, આવું કેમ, આવું કેમ, લાકડાની હોડી પાણીમાં તરશે પરંતુ સોય ડૂબી જશે, આવું કેમ થતું હશે, મને વિચારવા દો, બરાબર। લોખંડનું જહાજ પાણી પણ તરશે, તે મારી હોડીથી
वजनदार छे, छता पण सोई तो पांदड़ा जेवी हलकी, पीन जेवी पातळी, ते तरत ज डूबी जशे। आवुं केम थतुं हशे मने विचारवा दो। बराबर, शिशिर शोभन आस्थाना चकमक डिसेम्बर 1985। बराबर, अहीं कविता लखी छे के आवुं केम थतुं हशे। बराबर, लाकड़ानी होड़ी तरे छे पाणीमां, परंतु सोई डूबी जाए छे। लोखंडनुं जहाज होय, आजे जहाज छे ई शुं थाय छे मित्रो, तरे छे, परंतु एनुं जे नानुं होड़ी होय, थोड़ी वजनदार होड़ी होय, बराबर, तो होड़ी एनी डूबी जाए छे, पण हल्की होय तो ई होड़ी तरे छे। तो आवुं केम थतुं हशे? बराबर, मने विचारवा दो, मने विचारवा दो। पछी छे मित्रो, चार मित्रोना जूथमां प्रयोग तमारे करवानो छे। दरेक जूथने एक मोटू पाणी भरेलू वासण अने कोष्टकमां बतावेली वस्तुओ जोशे। दरेक वस्तु एक पछी एक पाणीमां मूको अने अवलोकन करो। पाना नंबर 62 पर आ આપેલા કોષ્ટકને તમારા અવલોકનો લખવાના છે। શું કીધું છે મિત્રો? કે કોષ્ટકમાં બતાવેલી વસ્તુઓ લઈ અને તમારે એ પ્રવૃત્તિ કરવાની છે, અને એક પછી એક પાણીમાં મૂકી અવલોકન કરવાનું છે, તરે છે કે ડૂબે છે, અને એ અવલોકન તમારે નોંધવાનો છે। જે વસ્તુઓ તરે તેના પર રાઈટની નિશાની, અને કરો જે ડૂબે છે તેના પર રોંગ એટલે કે ચોકડીની નિશાની કરવાની છે। પાણી માં મૂકવાની વસ્તુઓ, તો તમારે આ વસ્તુઓ પહેલા બધી ભેગી કરવાની છે, આ વસ્તુઓ। બરાબર, પ્રયોગ કરતા પહેલાનું અનુમાન, પ્રયોગ કર્યા પછીનું અવલોકન, બરાબર, નોંધવાનું છે। ખાલી વાટકી, તો પ્રયોગ કરતા પહેલા અનુમાન કરો કે તરશે કે ડૂબશે, અને પ્રયોગ કર્યા પછી અવલોકન કરો, તો બરાબર, તો ખાલી વાટકી છે એ શું કરશે? તરશે, બરાબર, પાણીમાં। પછી વાટકીમાં એક પછી એક 6-7 નાના નાના પથ્થરો મૂકવાના, તો એનું અનુમાન કરો, તમને થાય કે તરશે, પણ તરશે નહીં, પછી શું થશે મિત્રો? ડૂબી જશે। લોખંડની ખીલી કે ટાંકણી, પીન, તો એ પાણીમાં શું થશે મિત્રો? ડૂબી જશે। પછી છે પ્લાસ્ટિકના ઢાંકણ સાથેની બોટલ, તો એ પાણીમાં તરશે। બરાબર, પાણીથી અડધી ભરેલી બોટલ, તો એ પાણીમાં ડૂબી જશે, અને આખી ભરેલી બોટલ પણ પાણીમાં ડૂબી જશે। પછી છે એલ્યુમિનિયમના વરખ, દિવાસળી મિત્રો, તરશે। વરખ પેકિંગમાંથી વરખને ખોલો અને એને ફેલાવવાનું છે। પછી વરખને જોરથી તમારે દબાવી ગોળો બનાવવાનો છે, કપ જેવા આકારમાં વરખ કરવાનું છે। બરાબર, પછી વરખ એક સાબુ લેવાનો છે, એનું અનુમાન તમારે કરવાનું, શું તરે છે, શું ડૂબે છે। બરાબર, વરખ તરશે, પછી એનો ગોળો બનાવ્યો, એ શું થશે મિત્રો? ડૂબી જશે। એક સાબુ લેવાનો છે, પ્લાસ્ટિક પ્લેટમાં એક સાબુ, તો સાબુ છે એ ડૂબી જશે, પણ પ્લાસ્ટિક પ્લેટમાં સાબુ મૂકશો પાણીમાં તો એ તરશે। બરફનો ટુકડો પાણીમાં તરશે મિત્રો, બરાબર। તો બીજા જૂથ પાસેથી કઈ વસ્તુઓ તરે છે અને કઈ વસ્તુઓ પાણીમાં ડૂબે છે તે તમારે શોધી કાઢવાનું છે। પ્રયોગ કર્યા બાદની ખાલી જગ્યા, કે લોખંડની ખીલી પાણીમાં ડૂબે છે પણ વાટકી છે એ તરે છે, તો આવું થયું કારણ કે, બરાબર, કારણ કે કેમ? તો કે ખીલી છે એ કેવી હશે મિત્રો? વજનદાર છે, અને વાટકી એના હલકી છે, જે પાણીને શું કરે છે? ઉપર તરશે, બરાબર। ખાલી પ્લાસ્ટિક બોટલ પાણી પર તરે છે, જ્યારે ભરેલી પ્લાસ્ટિકની બોટલ ડૂબે છે, તો કે ખાલી વજનદાર નથી હોતી, ભરેલામાં પાણી હોવાથી વજનના કારણે ડૂબી જશે। ખાલી એલ્યુમિનિયમના વરખ ફેલાયેલા હોય ત્યારે તરે છે, પણ જ્યારે જોરથી દબાવી ગોળો બનાવાય છે ત્યારે ડૂબે છે, તો આવું બન્યું કારણ કે જ્યારે ખુલેલા હતા, ફેલાયા હતા, ત્યારે એનો વજન હલકો હતો, અને જ્યારે એને જ્યારે જ્યારે એને ગોળો બનાવવામાં આવ્યો ત્યારે એમાં શું થયું મિત્રો? વજનના કારણે એ શું થાય છે? ડૂબી જશે, બરાબર। સેજલ સવારે ઉઠી ત્યારે તેની માતાને તાવ હતો, બરાબર। પિતાએ થોડી ચા બનાવી અને માતાને દવા આપવા ગયા। તેમણે સેજલને કહ્યું, તું ઈંડા બાફી દે, પાણીમાં થોડું મીઠું પણ નાખ। સેજલે વાસણમાં પાણી લીધું અને ભૂલથી તેણે પાણીમાં ખૂબ જ વધારે મીઠું નાખી દીધું, તો તેણે જોયું કે પાણીમાં જે ઈંડા તળીએ હતા તે ઉપર આવવા લાગ્યા અને પાણીમાં તરવા લાગ્યા। એક પ્યાલામાં થોડું પાણી લેવાનું અને એક લીંબુ મૂકો, હવે પાણીમાં અડધી ચમચી મીઠું નાખતા રહો, તમે તમારા લીંબુને પાણીમાં તરવામાં સક્ષમ છો, શું વિચારો છો? બરાબર, લીંબુ મીઠાવાળા પાણી પર તરે છે,
कारण के बराबर। तो मृत दरियो अहीं जोईए, अहीं आपणे मृत दरियो इन इंग्लिश में कहू छू डेड सी, सी एटले के दरियो, डेड एटले के मृत। बधा ज सागर अने दरियानुं पाणी खारुं होय छे, परंतु बधामां सौथी खारो मृत दरियो छे। केवी रीते खारो? अनुमान करो, एक लीटर पाणी में 300 ग्राम मीठू, શું તમે આટલું ખારું પાણી ચાખી શકવાના છો? તે ખૂબ જ ખારું લાગશે। રસપ્રદ છે કે જે માણસને તરતા ન આવડતું હોય તે પણ આ દરિયામાં ડૂબતા નથી, તે જેમ પાણીમાં સૂવે તેમ તરવા લાગશે। બરાબર, મીઠાના કારણે શું થશે મિત્રો? એ તરશે। એટલે કે આમાં શું થયું કે આપણે જે લીંબુ મીઠું હતું, આપણે મીઠું નાખતા જઈએ એમ શું થઈશે, લીંબુ તરતું જશે। બરાબર, તમે લીંબુને ખારા પાણીમાં તરતું જોયું હતું તે યાદ કરો, આપણે આગળ જોયું ને। બરાબર, વિચારો શું કરશો એમ, તો ખાલી પાણી હશે એમાં ડૂબી જશે, પણ મીઠાવાળું પાણી હશે એમાં લીંબુ શું થશે મિત્રો? તરશે। રવિવારે સેજલનો પિતરાઈભાઈ વિકાસ તેના ઘેર રમવા આવ્યો। તે આવ્યો ત્યારે તરત જ તેણે તેના કાકીને તેના મનપસંદ શક્કરપારા બનાવવા કહ્યું। માતાએ કહ્યું, મને બજારમાંથી આવવા દે, પછી હું તારા માટે થોડા શક્કરપારા બનાવીશ, તું મને મદદ કરે તો વધુ મજા પડશે। પછી બે પ્યાલા જેટલું પાણી લે અને તેમાં એક વાટકીમાં ખાંડ નાખ, તે ઓગળે નહીં ત્યાં સુધી ચમચીથી હલાવજે। વિકાસે વિચાર્યું, મને આ કામ ઝડપથી કરી લેવા દે, પછી હું ટીવી જોઈશ। વિકાસને ખાંડ ઝડપથી ઓગળે તેની થોડી રીતો બતાવો। બરાબર, તો ખાંડ કઈ રીતે ઝડપથી ઓગળે એને આપણે કહેવાનું છે। બરાબર, હલાવ સતત આપણે હલાવા રહીએ તો ખાંડ ઝડપથી ઓગળી જશે। બરાબર, ચાર મિત્રોનું જૂથ બનાવવાનું છે। પ્રયોગ કરવા માટે તમને 4 થી 5 પ્યાલા કે વાટકીઓ, ચમચીઓ, પાણી અને કોષ્ટકમાં બતાવેલી વસ્તુઓ જોઈશે। દરેક પ્યાલામાં થોડું પાણી લો અને હવે એક વસ્તુ એક પ્યાલામાં ઓગળવા પ્રયત્ન કરો, તેનું અવલોકન કરો અને કોષ્ટકમાં નોંધવાનું છે। મીઠું તે ઓગળ્યું કે નહીં? 2 મિનિટ રાખ્યા બાદ શું થયું? બરાબર, મીઠું શું થઈ જશે? ઓગળી જશે। માટી તો માટી પાણીમાં નહીં ઓગળે। ચોક પાવડર બરાબર ઈ પણ નહીં ઓગળે। 1 ચમચી દૂધ પાણીમાં ભળી જશે અંદર। તેલ છે એ પાણીમાં ન ઓગળે પણ ઉપર તળશે। બરાબર, તમે મીઠું પાણીમાં ઓગાળ્યા પછી જોઈ શકો છો, જો ના તો તે કેમ? બરાબર, કેમ કે પાણીમાં ઓગળી જાય છે, પાણીમાં ભળી જાય છે એટલે જોઈ શકતા નથી। તો મતલબ એવો છે કે પાણીમાં મીઠું નથી, જો તેમાં છે તો મીઠું ક્યાં છે? બરાબર, પાણીમાં ઓગળી જાય છે, પાણીમાં ભળી જાય છે। તમે મીઠાવાળા પાણી અને ચોક પાવડરવાળા પાણીને થોડો સમય રાખ્યા બાદ શું તફાવત જોઈ શકો છો? તમે તમે બંને પ્રવાહીને કાપડથી ગાળીને શું છૂટું પાડી શકશો? બરાબર, મીઠું કે ચોક પાવડર? ચોક પાવડરને આપણે અલગ પાડી શકાય, મીઠાને અલગ પાડી શકાય નહીં। એવી ઘણી વસ્તુઓ છે જેને આપણે દ્રાવ્ય એટલે કે ઓગળે, ઓગળે એને શું કહીએ? દ્રાવ્ય। બરાબર, એવી ઘણી વસ્તુઓ છે જેને આપણે દ્રાવ્ય એટલે કે ઓગળે છે, અદ્રાવ્ય એટલે કે ન ઓગળે। બરાબર, તે સરળતાથી કહી શકતા નથી, આવી શ્રેણીઓની અહીં કોઈ જરૂર નથી। બાળકોને કોષ્ટકમાં તેમના અવલોકનો તેમની જાતે નોંધ કરવા માટે પ્રેરિત કરવાના છે મિત્રો। જે પાણીમાં ઓગળે એને આપણે શું કહીશું? દ્રાવ્ય કહીશું। જ્યારે પ્રયોગ કરતા હતા ત્યારે સેજલ અને વિકાસ વચ્ચે દલીલ થઈ જાય છે। હલાવ્યા પછી સેજલે અનુભવ્યું કે તેલ પાણીમાં દ્રાવ્ય થતું નથી, તો એ કેવું છે મિત્રો? અદ્રાવ્ય।